જગતમાં મિત્રો જેને દેવીના દુઃખ પડ્યાનું ભાઈ એને ખબર હોય કેમ કે મેં હમણાં કીધું ને આપણી સમાજમાં બધા માથે દુઃખ પડ્યા ભાઈ. હવે ઘડી દો ઘડી આનંદ લઈ જાવ ભાઈ કે હમણાં સૂરજ નારણ ઉગશે અને હમણાં પંખીના માળા ગુણે હટાટ દઈને મારી નાઈત વઈ જાહે, મારી દેવી જમી જાહે ભાઈ. પણ ઘડી દો ઘડી આનંદ કરવાની વસ્તુ છે. ધર્મ ક્યાં હોય, ધર્મની રતિ શું હોય, ધર્મને ગતિ ક્યાં હોય. હકીકતે મિત્રો નાની ઉંમર છે અને મોટી વાત કરવા જઈ રહ્યો છું. શું કામ? ધર્મ રહ્યું ને હકીકતે ભુવા કડવા શબ્દ છે. હકીકતે બોકડાનું ભીખ્યું નથી. ધર્મ શું ખાય? આપણી રતિ ખાય, આપણો ભાવ ખાય. આપણો ભાવ રહ્યો ને એને દેખાડો ને એટલે દેવીને કેળાય શું આવે અંદર બેટા. કેમ કે એક જનક જનની માં અને એક જન્મ દેનારી માં હોય. જન્મ દેનારી માં હોય ને આપણી માવું અહીંયા બેઠી છે, એનું 2-5 વર્ષનું પહોળું હોય અને ઘડી દો ઘડી આઘા પાછું ગયું હોય ને એટલે એને ચિંતા થાય કે મારો દીકરો ક્યાં ગયો હોય. હે એક એને જન્મ દીધો છે તો એટલી એને ચિંતા થતી હોય. તો આ તો આપણો કરનો શ્યામ છે, આપણું વડવાનું પૂજેલું ધર્મ છે, આ એનું મનાવેલું છે. આપણે તો કેડે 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 ખાલી હાયલું જવાનું, પણ હકીકતે કેડે નથી હલાતું ભાઈ. એમાં ઊંધા અવરું થઈ જાય, નથી હલાતું કેડે ભાઈ. કેમ કે આપણને ધર્મે કીધું હોય ને પા ઘડી ઊભું નથી રહેવાતું. આપણા વડવાઓ તો 60-60 વર્ષ બંદગી કરતા. કેમ કે ધર્મ રહ્યું ને કેમ કે નિધણ્યો હું તો નિંદર ભર્યો એને પેટ ભર્યા ના. જાણ માણસને નૈત મરણ અજાણને પૂરા રાખ. જાણ એટલે શું, અજાણ એટલે શું? જાણ એટલે શું થાય ખબર? જે ભૂવો હોય ને એને બધી ચિંતા હોય. અહીંયા બધા આયા હોય ને, કોક હવા આયા હોય, કોક જોવા આવ્યા હોય, કોક ખાવા આવ્યા હોય. હે પણ અહીંયા જે ભૂવો હોય છે ને એની એક જ અંદરથી ચિંતા છે. મળે ખાય અમીનો ઓડકાર લઈ મારી લખા ભીમાની દેવી, તું અમીનો ઓડકાર લઈ અને આ જગ્યા માથે ખમાનો અક્ષર માંડજો. કેમ કે મારી વસ્તી રહીને નો આવી. એક ભલામણા અજાણ હોય ને એને દેવી કેદી કેની શેતરાસ ભાઈ. હે અજાણ ને દેવીએ કોઈ દી નથી શેતરા. જાણ થાય ને જાણ અને પછી રસ્તા મૂકે ને ભાઈ દેવી એને શેતરે. કેમ કે જે જગ્યા માથે રાવ રચાઈ ગયા ભાઈ એમ નામ રાવ રચાણા નથી. હે આપણે ગાય નાખી છે લખા ભીમાની દેવી, મારા બાપ રત્નાની દેવી, એની વાંહે મરમ કેટલા પડ્યા ખબર? હે એની માથે દુઃખ કેટલા પડ્યા. ભલામણા અત્યારે ખાલી વાત સાંભળી ને તો શ્રેષ્ઠ રૂવાણા બેઠા થઈ જાય. આ ગાવણું નથી, એ તો આપણે ગાય છે. આ બધી કિશનભાઈ વેદના, આ બધી રહીને જે ગાય છે ને વેદના છે. આપણને સાંભળવામાં આટલી તકલીફ થતી છે ભુવા, તો એ તો વેઠી ગયા છે. એને કેટલી તકલીફ થઈ છે ભાઈ, પણ તો એને ધર્મના કેળા નો મૂકા. એની હાડ સાંભળ્યું હતી ને ગારી નાખી ભાઈ.
ત્યારે ધર્મને દયા આવી હોય. મેં કીધું ને અજાણને દિવ્ય કોઈ દી નથી છેતરા, પણ જે જાણ થયા ને એને છેતરા. હે મારી પાવાની દેવી રહી ને મારા બાલુડાને જોવે ને ત્યારે તો મારી પાવાની દેવીને પારાગતિ થાય. ભાઈ મારા બાલુડા આ જગ્યા માથે સાપાનેર શેરની માલપા મારો બાલુડો રહ્યો ને મને હાકલ મારે મને પાવાની દેવી અને એને લુખા લાડ લડાવા નો પોગી જાવ ને ભાઈ તો મને પાવાની દેવીને મને લખા ભીમાની દેવીને ખોટ લાગે. હે પણ સાપાનેર શેરની માલપા ભાઈ ટૂંકો મુદ્દો કહી દઉં પછી આપણે વિશાલભાઈ ને સાંભળવાના. સાપાનેર શેરની માલપા મારો બાલુડો રાજા રહ્યો ને મારી પાવાની દેવીને હમરે મારી પાવાની દેવી 80 વર્ષનું ડોહલીનું રૂપ લઈ અને મારા બાળવા રાજાને લુખા લાડ લડાવા આવે. મારા બાળવા મને પાવાની દેવીની કેળાઈ શું આવે તને જો પડદે વાતું કરતી દેવી આમ હોકારો મારે ને લાલા મળે મારી પાવાની દેવી આવી ઉભી રહી જાય. મારા બાળવા તને જાજી ખમા બેટા, તને જાજી ભલાયું. મારા બાળવા તને મારી ઉંમર લઈ જાય ને વારણા લઈ લેવો. પણ મેં કીધું ને કે જાજા જાણ ખાવ ને તો રસ્તે હાલતા આવડે તો જાણ થાય જો, નકર ભલામણા પગે લાગીને ઉભા રહીજો. હે હા અજાણને દેવી નહીં છેતરે, પણ જાણ થાય છે ને પછી તમે અજાણ થવાની કોશિશ કરશો તો દેવીને દુઃખ લાગે. ભાઈ મારો બાળવો રાજા રહ્યો ને મારી પાવાની દેવીને હાકલો મારે મળે આવીને ઊભી રહી જાય. મારા બાળવા તને જાજી ખમા. પણ મારા બાળવાને મારી પાવાની દેવી આપે વાતું કરવા માંડી. એક દી ઉભરો આવ્યો મળે સાંભળને મને બાળવાને એક દી આપ દર્શન દેને મળે તમારું બાળવાનું જીવન ધન્ય થઈ જાય. આ ભુવા કે ગયા હે ભુવા મળે કેમ કે ભાઈ મેં હમણાં કીધું ને તાનસેન નામનો કલાકાર હતો. એ તાનસેન ગાય ને એટલે દેવી રે હિમાડે હાડ ગારવા આવેલી હોય તો પાછી આવે. પછી તાનસેન ના બહુ વખાણ કરતા હતા બધા કે તાનસેન તમે બહુ સારું ગાવ બહુ સારું ગાવશો. ત્યારે તાનસેને કીધું સાંભળો હું તાનસેન મોટો નથી, તમારા કાનસેન મોટા છે એટલે હું તાનસેન છું. એટલે જગતમાં ઘડી દો ઘડીની વાત છે. દેવી ક્યાં હોય, દેવી ક્યાં મળે, દેવી ક્યાં ખોવાઈ જાય. સાંભળો આ વાતનો મુદ્દો ઈ લેવો છે, જાજો ટાઈમ નહીં લઉં પણ આવ્યા છે ને તો બે વાણી કરીને જાશું ભાઈ. હે મારા બાળવાને મારી પાવાની દેવી પાસે ભાવ છૂટી ગયો. સાંભળ મળે મને બાળવાને એક દી આપ દર્શન દે તો મને બાળવાને મને પારાગતિ થઈ જાય. ત્યારે મારી પાવાની દેવી વાત કરે સાંભળ મારા બાળવા આ પડદે વાતું છે ની બરોબર રેવા દે ને આપ દર્શન ને હઠ મૂકી દે ને બેટા. ના મળે એ જગતમાં મારે માયા નથી જોતી, ધન નથી જોતા, દોલત નથી જોતી, પણ મને પાવાની દેવીના એકવાર આપ દર્શન થઈ જાય ને એટલે મારું જીવન ધન્ય થઈ જાય. મળે હવે હિસાબ તો કરો ભલામણા એની બંદગી કેવી હશે, એની ભક્તિ કેવી હશે, વિચારવા જેવી વસ્તુ છે.
મારી પાવાની દેવી પાસે બહુ રધન કર્યા ને ભાઈ. ત્યારે એક દીનો સમય આવ્યો. હા ભાઈ મારા બાળવા, ચા એક દીનો સમય હશે ને બાળવા મને પાવાની દેવીને ઓળખી જાય જો. અરે માડી તું આઈને હું ઓળખું, પણ જગતમાં ભાઈ કારા માથાના માનવીથી નો ઓળખાય. એને ઓળખનારા, એને ભજનારા, એની રતિને ઓળખનારા બધા વયા ગયા ભાઈ. કેસે ને મારા હંસલા હાઈલા ગયા, એના પગલા પડ્યા રહ્યા. હે જા બેટા, એક દી સમય આવે ને તને હું પાવાની દેવી આપ દર્શન દઈશ. પણ સાંભળ મારા બાળવા, મને એક દી પાવાની દેવીને ઓળખી લેજો બેટા. અરે માડી તું મને મળીને હું ન ઓળખું એવું બને? જા બાળવા, એક દી તને આપ દર્શન દઈશ. એ મારા મીઠડા મેરા મરો બાળવો મરુહિયાનું આડકું, મરો બાળવો મરુહિયાનું આડકું. એક દિનો સમય આવ્યો, ટૂંકમાં વાત કરી દઉં. નવલા નોરતા આવેલા અને નવલા નોરતાની માલપા બેનું દીકરીઓ રમતી હતી ને મારી પાવાની દેવીને એવું થયું કે લાઈને મારા બાળવાની તમન્ના હતી કે મારી પાવાની દેવીને અહીંથી આપ દર્શન કરવા. જગતમાં મિત્રો મારી પાવાની દેવી રહીને હોળવરીની સુંદરીનું રૂપ લઈ માથે ગરબો લઈ અને સાપાનેર શહેરમાં બેનું દીકરીઓ રમતી હતી ને એમાં ધીમા પગલે મારી પાવાની દેવી મંડી રમવાઓ. પણ ભાઈ ધર્મને વાત રાખી. હું એટલે કહું છું ભાઈ, આને પગે લાગજો. લગાઈને તો પગે લાગીને ઉભા રહીજો. કેમ કે હો બકરા હોય ને એનો ગોવાડું એક રખાય. ભુવા આપણે ભુવાને બાનું દીધું હોય ને ભાઈ, શેનું દીધું હોય? વિશ્વાસનું દીધું હોય. એ ભલામણા આપણી અરજી ક્યારે કોઈ નો સાંભળે ને તો ભુવાને કંઈક મળે. એ ભુવા સાંભળને અમારી માથે દુઃખ પડે છે. કેને લખા ભીમાની દેવીને કે મારી રોતાના આહુડા લુહે. એટલે ગોવાડું એક રખાય ભાઈ. મારી પાવાની દેવી નવલા નોરતા ધીમા પગલે રમે છે. એમાં રાજાનો કોઈ માણસ હશે ભાઈ. હવે દેવીનું સ્વરૂપ હોય ભાઈ, એમાં ભલામણા કઈ ખામી હોય. હે મારી પાવાની દેવી માથે રાતના માણસની નજર પડી ને, આહા આ સાપાનેર શેરની માલપા આવી સ્ત્રી કોણ? આવી તો બાળવા રાજા હતો ને એના ઘરમાં કે શું હડી કાઢી. ભલામણા કોઈ દી માયા વાહે ધર્મને તાગતા નહીં હો. માયા વાહે નો તગાય. ક્યારેક એવો દોયલો સમય આવી જાય, ખનખનની વેળા પડે ત્યારે આ બે આહુડા પડાય. હા હડી કાઢી રાતના માણસ. બાળવા રાજા સાંભળો ને કે હું ભાઈ કે સાપાનેર શેરની માલપા એવી એક સુંદરી આવી છે ભાઈ કે તમે નો પૂછો વાત. બાળવો રાજા હું બોલ્યો તો ખબર?
કે મારું સાપાનેર શેર રહ્યું ને એમાં મારે ખરાબ નીતિ નો કરાય ભાઈ, પણ ઓલી પૈસાની લાલચ ને મધુરો દારૂ પાયું બાળવા રાજાનો. ભલામણા જેના કુળની માલપા મારી પાવાની દેવી પૂજાતી હોય ને એને સમજો ને તો દારૂ નો અડાય કોઈ. હા, એને દારૂ નો પીવાય કે દારૂ માથે આખો રાવ રચાઈ ગયો. હાસુ ને કિશનભાઈ? હે, એક અમલ ને બે અમલ ને ત્રીજો અમલ દીધો ને બાળો રાજા ભાન ભૂલ્યો. મરી પાવાની પાવાની ધીમા પગલે નવલા નોરતા રમે મરીના. મારી પાવાની દેવી કે મારો બાળવો હમણાં આવે, હમણાં મને ઓળખે ભાઈ. અને મધુરો દારૂ પીને નશાની હાલતમાં આવીને જ્યાં મીટ માંગી ને ભાઈ મારી પાવાની દેવી સામે નજર પડી હો. બાળવો રાજા ધીમા પગલે હાલ્યો ગયો અને મારી પાવાની દેવીનો જ્યાં પાલવ પકડ્યો ને ભાઈ મારી પાવાની દેવીને ટપ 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 આંખમાંથી આંસુ પડ્યા. જાજી ખમા મારા બાળવા, તને જાજી ખમા, તને વારણા લઈ લઉં. મારા બાળવા જેવો મને ખેરો જગતમાં નો મળે ભાઈ. મને પાવાની દેવીને મને બાળવો રહ્યો ઓળખી ગયો, પણ મારી પાવાની દેવીને ક્યાં ખબર નથી. મારો બાળવો મને ઓળખી ગયો. મારી પાવાની દેવીનો પાલવ પકડ્યો ને મારી પાવાની દેવીએ પાછું વરીને જોયું ને તને જાજી ખમા મારા બાળવા. તા મોઢામાંથી શબ્દ નીકળ્યા, આંભળો આવી સુંદરી તો મારા રાજમાં શોભે. મારી પાવાની એ જગતમાં જ્યારે દુઃખ પડે ને ત્યારે ભલામણા માણા રોવે એવું નહીં, ધર્મય રોવે. હા, એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરવું. મારી પાવાની દેવીને 28 ના આવી ગઈ. મારા બાળવા મેં તને મારા હાથે લાડ લડાયા હે, અને મને પાવાની દેવીને ઓળખો નહીં ને. મારી પાવાની દેવી કે મારા બાળવા તને મારા હાથે રમાડ્યો છે, કેમ તને કાંઈ કરું હે? પણ જા, મારે તને કાંઈ નથી કેવું. પણ પાવાની દેવી રહી ને પાછી નહીં આવું. જાયથી હિમાડે હાડ ગારવા હાલી નીકળું છું. પાવો હુનો મૂકી હાલતી થઈ ગઈ
હિમાળાની કેડી હાલતી થઈ હવે પાવે પાછી નો વરું પણ જગતમાં બધી દેવીને ખબર પડી ગઈ કે બાળવો ભૂલ્યો છે અને પાવાની દેવી રહીને હિમાળે હાડ ગારવા હાલી જો પાવાની દેવી હિમાળે હાડ ગારશે આ જગતનો પલે થઈ જાય છે અમારી તો બાળવો ભૂલ્યો તો પણ આ જગ્યા માટે તારી જેઠવાની વસ્તી ભૂલે તો જોઈએ હો કે માં હિમાળાની કેડીએ નજરું માંડતી ની મારી પાવાની થઈ વિકરાળ રૂપ કરી અને હિમાળાની કેડી સામે નજર માંડી હો પણ બધી દેવી દેવતાઓને ખબર પડી ગઈ બાળવા રાજાને ક્યાં ખબર હતી કે મારી પાવાની દેવી પણ સાંભળ મળે તારી વેળા તારી વખત હમણાં આવશે પણ આ જગ્યામાં તારી વસ્તી નો આવડી એ લીમડાના પાન જેવી તો મારો બાળવો મારી પાવાની દેવી જ હતો મારી પાવાની દેવી રે ને ભાઈ એ તો હિમાડે હાડ ગારવા આવી હો મેં કીધું ને ભાઈ એ ભલામણા સમજા જેવો મુદ્દો આપણને દુઃખ પડે ને હારા હગા પાયે જાય વાલા પાયે વહી જાય ભાઈઓ પાયે વહી જાય ભુવા પાયે વહી જાય છેલ્લે દેવી પાયે વ્યા જાય પણ ભલામણા જ્યારે દેવીને દુઃખ પડે દેવી પાયે મારો બાળવો મને જોતો તો અને મને કેળાઈશું આવતી એવું નથી પણ પાવાની દેવી રે મારા બાળવાને જોતી હતી મને પાવાની દેવી ના મને કેળાઈશું આવે અમરના ઇન્દ્ર સભામાં ખબર પડી ગઈ કે પાવાની દેવી જો હિમાડે હાડ ગારશે ને તો પૃથ્વીનો પ્રલય થઈ જશે કે ભાઈ આને કેમ રોકવું બધી દેવી દેવતાએ હમાયને સમજાવ્યું ભાઈ પાવાની દેવી રહેવા દે ઈ કારા માથાના માનવી તને ઓળખે નો ઓળખે પણ તારે હિમાડે હાડ નો કરાય ત્યારે મારી પાવાની દેવી શું છે ખબર મારે પાવે પાછું નથી જાવું મારે પાવે પાછું નથી જાવું બધી દેવી દેવતા સમજાવવા માંડી પણ મારી પાવાની દેવી સમજી હવે પાવે પાછી નહીં વરું
ત્યારે રણની દેવી રહીને તમને કોઈને ખબર હોય કે ન હોય ભાઈ. રણની દેવી પાસે જઈને વાત કરી મારી સાંભળને તે તો કંઈક અવતાર લઈ લીધા, 10 અવતાર લીધા. આ કળયુગમાં અવતાર જાજા ધર્મે લીધા હોય તો રણની દેવી મારી આનો કઈ ઉકેલ. ત્યારે રણની દેવી બોલી સાંભળો, દેવી એમ પાવાની પાછી નહીં વરે તય ઈ વેરાગની ભૂખી, વેરાગની ભૂખી એને કોઈ વેરાગી મળી જાય, મળી આ જગ્યા માથે રાતી દેવડીની જગ્યા માથે કોઈ વેરાગી મળી જાય ને અને આ સેડો નેજો જો નમવા દઉં તો મને રત્નાની દેવીને મને લખા ભીમાની દેવીને મને ક્રોધ લાગે. મારી રણની દેવી વાત કરે સાંભળો, મારી પાવાની દેવી રહીને વેરાગની ભૂખી. હવે કોઈ એવો વેરાગી હોય ને તો ઈ દેવી પાછી વરે કે ત્યારે મારી રણની દેવી વાત કરે સાંભળો, એ મૃત્યુ લોકમાં હોમીડો માંગણ. હવે હિસાબ તો કરો, મેં હમણાં કીધું ને દેવી રહી ભાવની ભૂખી એને બોકડા નથી જોતી. હે એને હાસો અંતર ભલામણા આજ ગઈના શિંગડા માથે રહીનો દણો ટાકે એટલી ઘડી મારી રત્નાની વસ્તી મારી સામી સુરતા માંડે અને મારી લખા ભીમાની દેવી સામો ભાવ રાખે અને જો મારી વસ્તીના ભાવમાં ભૂલી ન પડી જાવ ને તો મને લખા ભીમાની દેવીને મને કોઈ લાગે. હવે ભલામણા ક્યાં માંગણ હોમીડો માંગણ કહેવાય. બજારમાં માંગે, સાળજંતર વગાડે અને બટકું રોટલો ખાય. હવે હિસાબ કરો એમાં ક્યાં માયાની જરૂર પડી. ધર્મને મનાવવા માટે માયાની જરૂર નથી, એને હાસા હૃદયથી 2 આહુડાની જરૂર. હોમીડો મારી રણની ધૈચુની દેવી આવીને હોમીડાને કીધું, હોમીડા સાંભળ, તું તો શોક જાગસ મળે મને ક્યાંથી હકની ખડી. મારા હાંજનું મારે હવારનું હોય ને, મારે હાંજનું હોય ને તો હવારનું હોય. પાપી પેટ હાટન હું દર ભટકું, શેરીએ શેરીએ રખડું, મને ક્યાંથી હકની. ત્યારે સાંભળ હોમીડા, એ જગતમાં અમારે દેવીઓને તારું કામ પડ્યું છે. મેં કીધું ને કોક એવા વાલા જાયા જાડવા હોય દેવી ન્યા વાર્તા કરે. હા દેવી ઠેક ઠેકાણે વાત નો કરે ભુવા. દેવી રહી ને એવા હાડકા જેના સોખા હોય દેવી વાર્તા ન્યા કરે. સાંભળો, મને આ દેવીને દુઃખ છે, મને એનો પાટો બાંધ્યો ને બેટા. હે આ જગ્યા માથે સાંભળો મારી નાચ, આ એની તલવાર નું આવ્યું છો. હા આ એની આપની કમાઈ છે. આ જગ્યા માથે શું કીએ ખબર છે? મારી લખા ભીમાની દેવી, મારી રત્નાની દેવીની વાર્તા તો સાંભળો કે આ જગ્યા માથે મારા હામો સુવાસો રાખો બેટા, અને મારી વસ્તી માથે કોઈ કુડી નજર કરે અને મારા ભુવા કોઈ આંગળી સીંધે અને જગતની માલપા જો નાગડી થઈને છોટી નો જાવ તો મને પાવરી દેવીની મને ખોટ લાગે. હે પહેલી બોલી ઓળખવી પડે. એમ હોમીડો માંગણ રહ્યો ને વાત કરે મળી તમારે અમારું શું કામ પડ્યું. તો સાંભળ હોમીડા, પાવાની દેવી હિમાડે હાલી નીકળી છે હાડ ગારવા. જો હાડ ગારી નાખશે ને તો પૃથ્વીનો પ્લોલ થઈ જશે. તો માડી હું શું કરું સાંભળ,
પાવાની દેવી રહી ને વેરાગ એને તું વેરાગ કરીશ ને એટલે ઊભી રહી જઈશ એવું શું મળ્યું કાંઈ વાંધો નહીં જો મારી રાગ ફકીરીની દેવી જો મારું સાંભળતી હોય તો હું હોમીડો રહ્યો ને મારા દેહના બલિદાન દઈ દઈશ હોમીડાને જ્યાં મારી પાવાની દેવી હિમાડેની કેડી માંડી હતી ને આગળ મારી રણની દેવીએ મૂકી દીધો હોમીડા એ બેહી જા અને તારું સાળજંતર કાઢને એનો વેરાગ વગાડ પાવાની દેવી રે ને વેરાગની ભૂખી છે કાંઈ વાંધો નહીં ભાઈ હોમીડાએ તો સાળજંતર કાઢ્યું અને મીંડો વગાડવા હો હોમીડો તો ધીમા પગલે ત્યાં બેહી અને સાળજંતર વગાડે હો મારી પવાની નો આવડી વસ્તુ એ જગતમાં તું કઈ લે પણ કોઈને કેવડાવતી નહીં હો પણ હાંભર મારા ઝવેરિયા આ જગ્યા માથે તારી હામો લાગ માંડ્યો તો હું એકલી રત્નાની દેવી રહી ને ભલામણા મગડિયા હોનીનો કાંટો ન બની જાવ હે અને મારી વસ્તી સામે કોઈ પૂરી નજર કરે બેઠા અને એના હોશિયારા આહુડા રહ્યા ને અને એનો હિસાબ જો જવા દઉં ને તો તમને લખા ભીમાની દેવીની મને કોઈ પણ મારા ઝવેરિયા એક દી મારી તિથિ કરી અને તારી વસ્તીને કહી દે 5 ડગલા પાછી દેવો મને પાવાની દેવીને મને રત્નાની દેવીને ઓળખી કેમ કે આ જગ્યા માથે કવા બોલી કરશો મારી નાચ અને એક માળાના મોતીડા થઈ અને આ જગ્યા માથે મારી વસ્તી આવો મારી જેઠવાની વસ્તી અને ખાઈ નમીનો ઓડકાર લઈ અને જો સંદર્ભે લેખ નો લખું તો તમને લખા ભીમાની દેવીને મને ખોટ લાગે जगत माया मेले तेरे ओरतो कोनी माथे हे बुआ केनी माथे आ जगते जेदी नबड़ जोई दुबड़ जोई અને કોઈ હેરું માંડ્યું હોય છે મારા ઝવેરિયા આ જગ્યા માથે તારી માથે નબળ જોઈ તારી માથે હેરું માંડ્યું તું પણ એક દી જગતની માલપા જો મારું ખાધેલું હરામ કરી અને તારી કીધી નો કરી દઉં ને તો જગતની માલપા મને ખોટ લાગી જાય મારી ના
હોમીડો તો સાળ જંતર મીંડો વગાડવા મારી પાવાની દેવી વાત કરે કે મૃત્યુ લોકમાં આવો વૈરાગી કોણ? ભલામણા દેવી ગમે ત્યારે રૂઠે ને દાણા જોઈએ ન મળે, દાણા જોવો ને એમ ન મળે. એની પાસે બે આહુડા પાડો, ધર્મ આવી વાર્તા કરે. બેટા જગતની માઈ તો મારી કીધી કરી દે, અને હું તમારી કીધી ન કરી દઉં તો તમને પાવા દેવીને ખોઈ લાગે. હોમીડા સારજંતર પાસે મારી પાવાની દેવી આવી ઊભી રહી ગઈ. હોમીડા આવો વેરાગ કરીમાં મારે મોડું થાય છે, હિમાલય જવું છે. ના મળે સાંભળતો ખરા કે નાના હોમીડા તારે મૈસરું મોર જોતી હોય તો આપી દઉં, તારે માયા જોતી હોય તો આપી દઉં, પણ મારી પાસે ટાઈમ નથી. હાલતી થાય મારી પાવાની દેવી તા હોમીડો વેરાગ કરે હો. મારી પાવાની દેવી રહીને પાછી કે હોમીડા રેવા દે ને, વેરાગ કરીમાં તારે શું જોઈશ? તો કે મળે મને હોમીડાને એક વચન દે. આહા હોમીડા વચન દેવાય નહીં, હોમીડા વચન નો દઉં તો કે કા કે મારા બાળવાને વચન દીધું તું ને એટલે તું હિમાડે હાલી નીકળી. વચન નો દઉં કે એટલું કઈ મારી પાવાની દેવી હાલતી થઈ ગઈ. પણ સાળ જંતર હતું ને વગાડવા ગયો એનો તાર તૂટી ગયો. આપણે કહીશું ને ભાઈ કે ધર્મને પામમાં હાડની કાંગસ્યું કરવી પડે. હે સમય આવે ને ત્યારે કાંગસ્યું કરવી પડે, પણ આપણાથી ન થાય. આપણે એની રતિએ નથી આલી શકતા. દેવી આજ બોલે ને કાલ આપણે ક્યાંય બેઠા હોય. હવે સાળજંતર નો તાર તૂટ્યો, હું મીડો રહ્યો ને મીડો રધન કરવા કે તાર તો તૂટી ગયો. હવે પાવાની દેવી ઊભી નો રહી. મારી દેવી તો પલા કાપે જાય છે. હોમીડાએ વિચાર કર્યો કે હવે કરવું તો કરવું શું? હાથ પગની નસું હતી ને કાપી. હવે વિચારવા જેવી વસ્તુ કે હાથ પગની નસું સંતરમાં બાંધે તો એ વાગતી હશે. હે વિચારવા જેવી વસ્તુ છે. પણ અંતરનો વેરાગ હોય ને ભલામણા તાર વાગે હો. હે હાથ પગની નસું કાપી અને તાર બાંધ્યો અને મંડો વેરાગ કરવાઓ. નસું કાતીને જ્યાં વેરાગ કર્યો ને મારી પાવાની દેવી કે હોમીડા હવે એક વચન માંગી લેજા કે મારી બોલીને બીજું બોલતી નહીં હો. ભલામણા ધર્મ બોલીને બીજું બોલે. આ જગ્યામાંથી આજ મારી દેવી બોલી જાય પાવાની. એ જગોપતિ બોલીને બીજું ન બોલે, પણ માણા બોલીને બીજું બોલે છે ભાઈ. મારી વચન દે, વચન દીધું તો બોલ મારી પાસે ટાઈમ ટૂંકો છે, મારે હિમાડે હાડ ગારું. ત્યારે કીધું ખાંભળ મળી. હવે પાવે પાછી વહી ના હો એ વાત ખોટી મળી. ત્યારે હોમીડો કે ખાંભળ ન મળી તારું વચન જાય નહીં. ધર્મનું વચન જાય લખાવાય. હે બોલીને બીજું બોલે નહીં. હવે હિસાબ કરો. પાવાની દેવીએ કીધું ખાંભળ પાવે પાછી તો નહીં આવું.
પણ તું કેસ ને તો હાલો પાછી વરું છું, પણ સાંભળ ને મારી એક હૈયાની વેદના તો સાંભળ. આજ તું એનો માલમી મળ્યો છો ને, કેમ કે હૈયાની વેદના હોય ને કોક વેધુ ને કહેવાય ભાઈ. હે એને ચીરે નું ચિત્રે બોલને માડી તું કેમ કરી દે કે સાંભળ મારા બાળવા પાસે મારી મસરૂ મોડ પડી છે, મને પાછી લાવી દે ને. મારા બાળવા પાસે મારી મસરૂ મોડ પડી છે, મને પાછી લાવી દે. મને મસરૂ મોડની માયા લાગી છે. હોમીડો માંગણ ધીમા પગલે હાલ્યો ગયો ભાઈ. સાપાને શેરની માલપા ગોતતો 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 ગયો. સાંભળો ને ભાઈ, બાળવો રાજા આટલામાં ક્યાં છે? તેર રાજના માણસો વાત કરે, સાંભળો. બાળવો 4 દીથી એના રૂમમાં પુરાઈ ગયો મન્નાર. એ એના ઘરમાં છે, 4 દીથી ખાધું નથી, અંધકાર કરીને પડ્યો. તારી પાવાની દેવી પાછી આવી. હે બાળવા કા અંધાર ઘોર અંધારું કરીને પડ્યો કે ભાઈ કોણ છો તમે? હું હોમીડો માંગણ. હા ભાઈ, તારી હૈયાની વેદના તો હા ભાઈ. મારી દેવી આવી મારો પાવો હુનો સાંભળો હોમીડા. હું 5 દીથી રૂમમાં અંધાર કોટડીમાં પડ્યો છું, કેમ કે પાવે મારી પાવાની દેવી છે ને ભાઈ. મારી દેવી વેગડો મુંડી પડી ગઈ છે, મને બાળવાને સાંભળો. જગતનો કોઈનો વાક નથી, હું બાળવો ભૂલ્યો તો જ મારી પાવાની દેવી મારાથી રૂઠીને જાય ભાઈ. ત્યારે હોમીડો માંગણ શું કે સાંભળ બાળવા, તને પાવાની દેવીના દર્શન કરાવું, પણ આ મસરૂ મોડ રેની મને દેવી પડે. આ આપણને કોક એમ કે કાબરા સંદર્ભના દર્શન કરો ભાઈ, આપણે માયા ધન દોલત બધું લૂંટાવી દઈશું ભાઈ. છોકરાને 10 રૂપિયા નો વાપરવા દે. હે અને મારી દેવીનું નામ પડે, લખા ભીમાની દેવીનું નામ પડે, એટલે નો હોય ને તો કોક પાસે માંગી ભીખી લે ભાઈ. પણ એ કાબરા સંદર્ભના જો દર્શન થતા હોય, હવે બાળવાને તો આપે પાવેલી દેવીના દર્શન કરાવે, મસરૂ મોડ નો દઈ દે. એ હોમીડા મસરૂ મોડ લઈ જા, રાજપાટ બધું લઈ જા, તમારી પાવાની દેવીના મને એકવાર દર્શન તો કરાય.
હોમીડા માંગણે બાળવા રાજાની આંગળી પકડી, એક હાથમાં મસરું મોડ, બીજામાં બાળવો રાજાને પકડીને લઈ ગયો. વાતની મજા ન્યા. મેં કીધું ને એક વાતથી ધર્મ વયું જાય ભાઈ, અને એક વાતથી ધર્મ પાછું આવી જાય. દેવી રૂઠી ગઈ હતી ને, આંગળી પકડી હોમીડો માંગણ ધીમા પગલે હાલ્યું. મારી પાવાની દેવી તો અવરું ફરીને ઉભેલી. પકડી મારી પાવાની દેવી અવરા મોઢે ઊભી હતી. સમજવા જેવો શબ્દ. સમજો ને ભાઈ તો જગતમાં બધું દેવી રહી ને કવેણ બોલાય નહીં. ધર્મ પાયે અવડું હાલવું હોય તો અવડું બોલાય નહીં. સમજી વિચારી ધીમા પગલે ડગલા મૂકવા પડે. કેમ કે આ ઉખાડી તલવાર છે, આ હોતાની ધાર છે, વળતાય કાપે ને જાતાય કાપે. પણ તરવાર હોય ને તરવાર, એની માથે હાલવું હોય ને તો હાથી માફક ન થવાય, કીડી માફક થઈ જવું પડે. મારી પાવાની દેવી પાસે બાળવો રાજા આવ્યો. આ રહી ભાઈ તારી પાવાની દેવી છે. મારી પાવાની દેવીએ જે આમ મુખ ફેરવું ને ભાઈ, આહા એનો હોગી આ વસ્ત્ર જોઈ બાળવો વિચાર કરે અમારી દેવી. રૂપ ડાકણ જેવું રૂપ ધરેલું ભલામણા. મારી પાવાની દેવી તો વિકરાળ થઈ ગયેલી, સાંડીના પતરા જેવા વાળો, ભોગ્યા વસ્ત્ર પહેરેલા. જ્યારે મારો બાળવો મન નો ઓળખો ત્યારે નો ભાઈ, બાળવા રજાય છે નજર માંડી. આહા હોમીડા મારી પાસે ખોટું બોલ્યો ને. આ મારી પાવાની દેવીને દયા આવી ગઈ. મારા બાળવા તને જાજી ભલાયું, તને જાજી ખમાયું. મારો બાળવો રહ્યો ને, મારું હૈયાનું હાઈડકું આ જગ્યા માથે વિકાણી પરિવારમાં મારા બાપ લખા ભીમા થઈ ગયા, પણ આ જગ્યા માથે મારા રતન ડોહાએ 3 પાણાનું મંડાણ માંડ્યું હોય. હે આ જગતની માલપા 3 પાણાનું મંડાણ માંડ્યું છે. એને અખંડ દેવડા પ્રગટાયા હશે અમારી દેવી. આ ધણીમલે આવી
અને ત્રણ આહુડા પાડ્યા છે મળી એક દી હું નબળ મારું સાપરું નબળ પણ એક દી મારી પાવાની દેવી તું નબળ થાતી ની હો જેમ બાળવા રાજાને કીધું તું ને કે જા પાવે પાછી વરુસ એ માએ રતન ડોહાને કીધું છે જા એક દી આ જગ્યા માથે મારી વસ્તી રહીને મને અંતર પોકાર કરે અને મતરી રાતે જો આવી ઊભી ન રહી જાવ ને તો તમે લખા ભીમાની દેવી મને કોઈ લાગે અને જગતમાં બાપ કોઈ કોઈની કમાઈ ન જાય કોઈ કોઈની બંદગી ન જાય